ફ્રેન્ડ્સ, આજે બનાવવાના છે ચીઝ કોર્ન બોલ્સ. જો તમે પણ ચીઝ કોર્ન બોલ્સ બનાવવા માંગતા હો તો તમે મારી રેસીપીને ફોલો કરી શકો છો. મારી ચેનલના નવા વિડીયોઝ જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. જો તમે અત્યાર સુધી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ આઇકોન પર પ્રેસ કરો. સૌથી પહેલા અપડેટ લેવા માટે બેલ આઇકન પ્રેસ કરો, લાઈક કરો એન્ડ શેર કરો. ફ્રેન્ડ્સ, ચીઝ કોર્ન બોલ્સ બનાવવા માટે આપણને જોઈશે 1.5 કપ છીણેલી મકાઈ, 1/2 કપ બાફેલી મકાઈ, 1/2 કપ કેપ્સિકમ, 1 કપ બ્રેડ ક્રમ્સ, ગરમ મસાલો, ચીલી ફ્લેક્સ, આમચૂર પાવડર, ઓરેગાનો, વાટેલા મરચાંની પેસ્ટ, જીરું, લીંબુનો રસ, મીઠું, ચીઝ ક્યુબ્સ, 1/2 કપ ચીઝ, મેંદો સ્લરી બનાવવા. હવે એક બાઉલ લેવાનો છે, તેમાં 1.5 કપ બાફીને છીણેલી મકાઈ લેવાની છે. ½ કપ ચીઝ, 1/2 કપ આખી મકાઈના દાણા બાફીને લીધા છે, 1/2 કપ કેપ્સિકમ, બધા જ મિશ્રણને સરસ રીતના મિક્સ કરી લેવાનું છે. પછી તેમાં 1 ચમચી જીરું પાવડર, 1/2 ચમચી આમચૂર પાવડર, 1 ચમચી રેડ ચીલી ફ્લેક્સ, 1 ચમચી લીલા મરચાંની પેસ્ટ, 1 ચમચી ઓરેગાનો, 1 ચમચી ગરમ મસાલો, 1 ચમચી લીંબુનો રસ, મીઠું સ્વાદ અનુસાર ઉમેરવાનું છે. બધા જ મિશ્રણને સરસ રીતના મિક્સ કરી લેવાનું છે. પછી તેમાં 1.5 ચમચી બ્રેડ ક્રમ્સ એડ કરવાના છે. બ્રેડ ક્રમ્સથી બાઇન્ડિંગ સરસ આવે છે. ત્યારબાદ તેના બોલ વાળી લેવાના છે. પછી બોલમાં વચ્ચેથી થોડી જગ્યા કરીને નાનકડો ચીઝ ક્યુબ મૂકી દેવાનો છે અને બોલને ફરીથી કવર કરી લેવાનો છે. એટલે એક સરસ બોલ જેવો શેપ તૈયાર થઈ જશે. આવી જ રીતના બાકીના બધા જ બોલ્સ તૈયાર કરી લેવાના છે. તમે વિડીયોને એન્ડ સુધી જોજો. વિડીયોના એન્ડમાં મેં થોડી ટિપ શેર કરી છે. હવે આપણા બધા જ બોલ્સ તૈયાર છે. તેને આપણે મેંદાની સ્લરીમાં ડીપ કરવાના છે. મેંદાની સ્લરી બનાવવા માટે 1/2 કપ મેંદામાં પાણી એડ કરવાનું છે અને એક પતલી સ્લરી બનાવી દેવાની છે. પછી બોલ્સને પહેલા મેંદાની સ્લરીમાં ડીપ કરવાના છે અને પછી બ્રેડ ક્રમ્સમાં. બ્રેડ ક્રમ્સથી બોલ્સને પૂરા કવર કરી દેવાના છે. આવી જ રીતના બાકીના બોલ્સને પણ પહેલા મેંદાની સ્લરીમાં અને પછી બ્રેડ ક્રમ્સમાં રગદોળવાના છે.
બધા જ બોલ્સ તૈયાર છે. તેને આપણે તળવાના છે. એક વાસણમાં તેલ ગરમ કરવાનું છે અને તેમાં બોલને એડ કરવાના છે. બોલ્સને હલકા પિંક કલરના થાય ત્યાં સુધી આપણે તળવાના છે. સરસ રીતના આપણા પિંક બોલ્સ રેડી છે. બધા જ બોલ્સને તળ્યા પછી તેને સોસ સાથે સર્વ કરી શકો છો તમે. ચીઝ બોલ્સ રેડી છે. તમે જોઈ શકો છો કેટલા સરસ બન્યા છે. ટીપ 1, તમે મેંદાની સ્લરીની જગ્યાએ કોર્નફ્લોરની સ્લરી પણ બનાવી શકો છો. ટીપ 2, જ્યારે પણ બોલ્સ બ્રેડ ક્રમ્સના કોટિંગ પછી તૈયાર થઈ જાય ત્યાર પછી એને તળતા પહેલાં તમે 5 થી 10 મિનિટ માટે ફ્રીઝમાં સેટ થવા માટે મૂકશો તો એ સરસ રીતના ક્રિસ્પી બની જશે. ટીપ 3, બોલ્સના મિશ્રણને બાઇન્ડિંગ આપવા માટે તમે બ્રેડ ક્રમ્સની જગ્યાએ 1 ચમચી કોર્નફ્લોર પણ યુઝ કરી શકો છો. થેન્ક યુ. એન્જોય યોર ચીઝ બોલ્સ.